ભાઈ રેશમા ભાભી આ મો ગમાયેલા ચશ્મા ક્યાંથી લીધા? જલપાબેન આ ચશ્મા તો હું ફરવા ગઈ હતી ને ત્યાંથી લઈને આવી છું. રેશમા ભાભી એકાદ દી ફોટો પડાવવા દેજો, તમારા ચશ્મા તો ઠાવક હશે. ના રે ભાઈ તૂટી જાય મારા ચશ્મા, મો ગમાયેલા છે જલપાબેન, એમ કોઈને દેવાય નહીં. હા રે હવે નહીં કે ખાઈ જાય તમારા ચશ્માને. જલપાબેન એવું કાંઈ નથી, આમાં વાત શું છે ખબર છે? તમારા ભાઈએ મને એવા પ્રેમથી ચશ્મા આપ્યા છે તો પછી તૂટી જાય એવું કરાય તો નહીં ને. એમ કહી દો ને સીધે સીધું રેશમા ભાભી કે મારે તમને દેવા જ નથી. તમારે દેવા ન હોય ને તો મારે લેવાય નથી. ખોટી હોશિયારી કરજો, માં ચશ્મા પહેરીને વાયડાઈ કરો. હા બે બાયડીને આખો દી કોકના વગોણા તો ચાલુ જ હોય. કોઈ નરકમાં જાય ન જાય, આ બે બાયડીને તો ભગવાન પેલા ઉપાડી જશે નરકમાં. રેશમા ભાભી જો વાયડાઈ કરે જાણે કે મારા પાસે ચહમાં. અરે બાઈ રેશમા ભાભી તમે તો મો ગમાયેલા ચશ્મા લઈ આયા. લ્યો કયા મેળામાંથી લઈ આયા? ભૂતડી બેન મેળામાંથી નથી લઈ આવી, ફરવા ગયા તા ને ત્યાંથી લઈને આવી છું. તમારે તો કોઈ દી ભાટકવાનું પૂરું જ નથી. લ્યો ને જીએ જોઈ ત્યાં ભાટકતા જાય ભાટકું. ભાટકવાનો તો તમને ઘણોય શોખ છે ભૂતડી બેન, એમ કયો ને ભાટકવા મળતું નથી. રેશમા ભાભી જીભડો મોઢામાં રાખો. પોતાની હોશિયારી પોતા પાસે જ રાખવાની, ખોટી હોશિયારી કરવાની નહીં. જીભડારા તમને ભાટકવાનો ઘણોય શોખ છે પણ ભાટકવા જડતું નથી, મૂંગી રે ને જીભડારી. શું થયું ભૂતડી બેન તમારું મોં? તમે મૂંગી ના રહ્યો ને તો જ હારું લાગે હો રેશમા ભાભી, ખોટી હોશિયારી કરવાની નહીં નક મારું મગજ છટકી જશે. નકાય તમારું કીધી સુધરલ હોય. જીભડારી દતોડા કાઢે મૂંગી. ભૂતડી બેન કાલ સાત પાતીલો ખીચડો ખાધો કે નહીં? ખાધો જ ને જલપાબેન હંધાય ખાય. કો કારહુડું હોય ને રેશમા ભાભી જે હું ઈ જ ના બનાવે, ઈ બનાવી દે શીરા. આરહુડે હું કરે શીરા બનાવીને ખાઈ લે. હું કે રેશમા ભાભી મારી મરજી, મારે જે બનાવો ઈ બનાવ, તમારે શું ભૂતડી બેન? હા પોતા ઉપર આવ્યું એટલે બચારાને મરચા લાગે. તમારા પાસે તો ઊભુંય ના રહેવાય. ના રહ્યો ને તમને કોણ કે ઊભું રહેવાનું? જાવ હાલતા થાવ, નહીતરે જાઉં છું, તમારા પાસે માં રહેવું નથી. ભલે ઓ રેશમા ભાભી બાય બાય. ભૂતડી બેન નવો વર્ષ બેઠું છે, હવે તો પાડોશી જોડે ના ઝઘડો કરો. ઈ તો જલપાબેન 2026 આવે કે 2027 આવે, બાકી ઝઘડો તો મારે ને રેશમા ભાભીને રહેવાનો જ. કેમ કે માર બેના ગ્રહ જોંધાશે. હારું લો ત્યાં વઢો, મારે શું. હાલો તો ભૂતડી બેન હવે હું જાઉં હો, તમારું મગજ ગરમ છે તે ચકનો મારા ભેગે ઝઘડો થઈ જશે. ઓકે બાય બાય, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ ભૂતડી બેન. બાકી તમારા સાસુ મજામાં છે ને? હા ને માર હાહુ ને હું હોય આખો દી ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે ઘોડે ચડીને બેઠા હોય. જલપાબેન આ શિયાળામાં મારી હાહુ તો નહીં મરી જાય, પણ મને એવું લાગે કે ભગવાન મને ઉપાડી જશે. એક તો ભર શિયાળામાં ટાઢા ટાઢા પાણીમાં ઠામડા ઉડકો, ગાભા ધોવો, ફટ્ટા મારો, વાહે ભગવાન ઉપાડી જ જાય ને. મારી હાહુ તો ઘરની મહારાણી છે, નોકરાણી તો હું છું. હા ભૂતડી તો આખો દી ભાટકતી જોય, કોણ જાણે ચો ભાટકવા ગઈ છે. કિયાની રાડું પાડું હું રહી પણ હા ભરસે નહીં. ભાટકું આખો દી ભાટકતી જોય, કામ તો કઈ કરવું નહીં બચારીને, ભાટકવું હશે. ઘરના તો કઈ અચારે નહીં, ભાટકવા પૂંગી ગઈ. ઈ વાંદરીને આવા દે એટલી વાર છે, આજે તો ખબર કાઢું. અરે મમ્મીજી તમને કેટલી વાર કીધું છે કે આખો દી બેઠા ન રહેતા જાવ, પછી ખબર છે ને વાયુ ચડી આવે છે. કામ કઈ બચારાને કરવું નહીં, પછી કહેશે વાયુ ચડ્યું, વહે તો ગેસ જ છોડવા પડે ને. કક તો હરફર કરતા જાવ ડોસીમાં, કામ ને કરાવો તો કઈ નહીં પણ કક તો કરો. હા રે હવે વાંદરી તું આખો દી ભાટકતી જોય. તારે ઘરે કઈ કામ નથી લાગતું, થોડી થોડી જાશે પાડોશીને ઘરે બાજવા. તમે જાવ ને મમ્મીજી, મેં તમને ના પાડી. જા હવે મને ચાય બનાવી આવી દે, એક કપ ચાય પીવી છે. હજી તો હમણાં જ ખાધું છે ને કે ચાય પીવી છે. હું કઈ નહીં બનાવી આવું, હું થાકી રહી. તમારે ચાય પીવી તો હાથે જ બનાવી આવો જાઓ. હું આ પાડોશી રેશમા ભાભી રે ને અહીંયા ભેગે બાજી ને હવે થાકી રહીશું. તારે કે ને કે બીજું કઈ કામ હતું વઢવા સિવાય, અને તમારા ભેગે એવું જ લાગે છે મમ્મીજી, તમારે ભેગે વઢવા સિવાય કે અમારે કઈ બીજું બોલવાનું જોઈએ છે. તીએ ન બોલને સેડારી, તું જ આલી આવી વઢવા. તો મને એટલી જ આડી આવતી હોઉં તો હું તો આલી જાઉં, મને કઈ વાંધો નથી મમ્મીજી. અને એક વાત કહું મમ્મીજી, ગમે એટલા નવા વર્ષ આવે, 2026 આવે કે 2027 આવે, મારે ને તમારે તો બાજવાનું જ છે. તને શોખ હોય તો બાજવાનું જ હોય ને સેડારી. નાકમાં આંગળી નાખીને જોઈ લ્યો મમ્મીજી, મારા નાકમાં શેડો દેખાય તમને? બીજી વાર કેજો ની. શેડાઈ છો નકર શેડા વરગતા જોય તારે શિયાળામાં આખ શિયાળ
કરતી જાય, નાક ચડાવતી જાય. જી ભડારી હાહુ છે, કોના જેવી કોણ જાણે. મમ્મીજી, ભગવાને તમને કઈક સ્પેશિયલ માટીના ઘડિયા લાગે નહીં? હાલી જાને મૂંગી, બોબેડી વરી વરીને આવે સામેથી વઢવા. તમારા જેવી હાહુ હોય ને મમ્મીજી તો ગમે એટલા કકડાટ કાઢો, ઘરમાંથી કકડાટ જાય જ નહીં. એમાં મારો કઈ વાંક નથી, તારો જ વાંક છે. તું એવી છે, હું તો અસલ હારી છું. હા, તમે તો બહુ હારા હો મમ્મીજી. આખું ગામ તમારા વખાણ કરે. તમને કોણ કેવા આવે તમારા વખાણ? તો મમ્મીજી, હવે હું જાઉં છું. તમે ધ્યાન રાખજો, ઝૂલા ઉપરથી રડી ના જાજો. શરીર તો એવું જ છે ગોલ મટોળ. પાછો શિયાળો છે એટલે ધ્યાન રાખજો, નકર તમારી જગ્યા ખાલી થઈ જશે મમ્મીજી. આ નલાયકને બોલવામાં તો કઈ ભાન જ નથી. જી ભડારી, તમારી જગ્યા ખાલી થઈ જશે. હાલતી થાને મૂંગી બોબેડી. હે ભગવાન, આવતા જન્મમાં મારી હાહુન મારી જગ્યાએ રાખજો ને મને મારી હાહુન જગ્યાએ રાખજો, એટલે હું ધોય બદલો વારી લઉં. પછી આવતા જન્મમાં હું આ જીભડો રાખીશ કેવડો એ લાંબો. ખબર પડે ને અહીંયા ની. આ હતી મારી જીભડારી હાહુ. અરે ભાઈ, આજ તો પેટમાં ગોટો ચડ્યો ને. ઓહો, પેટે ફાટી પડે છે રે, એવો ગોટો ચડ્યો. અરે ભાઈ, આ ગોટા થઈ ગયા ઘણા. હવે ઓહો, હવે કેવું કેને. આમાં તો એવું છે, કઈ તોય ઉપાદી ન કઈ તોય ઉપાદી. ઓર ભાઈ, જે તો ગોટો ચડ્યો. હે ભૂતડા, તું ક્યાં આવી ગયો? એક તો પેટમાં ગોટો ચડ્યો હે ને આ આવી ગઈ મારું લોહી પીવા. એ ભાઈ ભૂતડા, મને તો ખબર નથી તું આવી ગયો. મારે છે ને તને એક મહત્વનો સવાલ કરવો તો કરું? હું ના પાડીશ તોય કરવાની તો કરી જ દે ને. આજ છે ને તમે મારા વખાણ કરો. જો ભાઈ, તું એમ કે ને મને કે ઠામડા ઉડકી દે તો હું ઠામડા ઉડકી દઉં. તું કે ફટ્ટો મારી દે તો ફટ્ટો મારી દઉં. તું કે ગા ભા ધોઈ દે તો ગા ભા ધોઈ દઉં. પણ આ ન થાય મારાથી. હા, ને બીજાને તો ઘણાયના વખાણ થાય હે. હોશિયારી કરો ને મારા વખાણ નહીં થાય તો મારો ફટ્ટો એવો જ શોખ થાતો હોય તો. હે ભગવાન, આ ચુડેલને કોણ પૂંગે? એટલે શું વખાણ કરવા લાયક કે નહીં? કેટલું કરું છું એને કઈ કદર જ નથી. કદર કરો મારી. મરી જઈશ ને તો દીવો લઈને ગોતવા જશો તો એ નહીં મળું. પગે લાગુ તને, બીજી વાર કોઈ દી ગોતવાય નહીં જાઉં. એકવાર ભૂલ થાય, બીજી વાર ન થાય કાંઈ. અરે બાપ, પણ માં ને દીકરાનો જીભડો તો જો લાંબો. મારું તો લોહી પી ગયા. મેં તો કીધું શું હતું મારા વખાણ કરો, એ નથી. ભૂતડા, આજ તું છે ને મારા માથા ઉપર હાથ રાખી અને કસમ ખા કે હું જે કહું ને એ તમારે કરવાનું. હું તારા માથા ઉપર હાથ રાખીને કસમ તો ખાઉં, પણ પછી એમ ન પૂછતી કેવી લાગું. હે ભગવાન, એને કોણ પૂંગે? ખબર નહીં ભગવાને એને કઈ માટીના ઘડ્યા. મારું લોહી પીવા તો બે માન દીકરો તૈયાર જ હોય, તૈયાર જ હોય. તું મને એમ કે મારા વખાણ કરો. આમાં મારે શું વખાણ કરવા? કે તું આખો દી પાડોશી ભેગે બાજતી હોય, મમ્મી ભેગે બાજતી હોય, મારા ભેગે બાજતી જ હોય. હું કઈ સામેથી બાજવા નહીં જાતી, નોતરા નહીં આપવા જાતી કે આજે આવજો મારે ઘરે બાજવા. આઈ છે ને તમારા મમ્મી ને આ પાડોશી ની હંતે સામેથી જ આવે બાજવા, હાલ્યા આવે થોડી થોડી. પછી હું બોલું એટલે કે છે બાજે હે, બાજુ જ ને. તમે બોલો તો કાઈ નહીં, હું બોલું તો બાજુ હું. તમારે જે કરવું હોય ને કર લે, જેવું કેવી હોય ને એવી કહી લે. હું તો બાજીશ એટલે બાજીશ. ભૂતડી, એક વાત કહું કે ઉપચાર આપજો, તને ન મારતી. આજે છે ને મારા ભાઈબંધ જોડે ગોટા ઘણા ખવાઈ ગયા, તે પેટમાં ચડ્યો છે ગોટો. આ તો શું મફતનો ભાઈબંધ ખવડાવતો તો ઘણા ખવાઈ ગયા. હા, ત્યાં કોઈ મફતના ગોટા ખવડાવતું હોય ને તો ઘણા લેડાય નહીં. કાક માપ હોય શરીરનું, જાણે કેમ કોઈ દી દેખ્યું જ ન હોય. પેલા ખાઈ જશે ડાકુ જેટલું ને પછી દેશે રાડું. ગોટો ચડે, ગોટો ચડે, ગોટા જ ચડે ને તમને. પાછો તો એકલા એકલા લેડી આયા, મને તો કીધુંય નહીં. મને ભેગી લઈ જાત તો નકાય હું મણ એકના ખાઈ જાત. પોતે મણ નું ખાયા ને પછી ચડે ગોટો. હવે ભોગવો. હા, મને ખબર પડી ગઈ, હું ઘણું ખાઈ ગયો એટલે મને ગોટો નથી ચડ્યો. તને ગોટા ખાવા નથી જડ્યા ને એટલે મને ગોટો ચડ્યો ગોટાનો. સાના મને મૂંગા બેહો. હા, વિચાર તો મને પેલો જ આવવો પડે. ગોટા ખાઈને ચડે નહીં, પણ આને ન ખવડાવે ને એટલે જરૂર ચડે. ડોબી જેઠાની બાયડી હતી ને દયા જેવી બબુચક, એવા ને એવી તું છે બબુચક. તમે ડોબા રાક્ષસ, બ્રહ્મ રાક્ષસ. એક તો એકલા એકલા ખાવા જાય, મણ નું ખાઈ આવે. બ્રહ્મ રાક્ષસ જેટલો ખાઈ આવે પછી કહેશે ગોટો ચડ્યો. હવે શાંતિથી બેઠા હો, કાંઈ કામ ન કરજો. ઝાડું ફટાન પોતો હંધોઈ કરી નાખો એટલે ગોટો ઉતરી જાય. અમે બહુ શોખ થાય બચારાને ઝાડું ફટાન કરવાનો. કાલે કે હું તો ક્યાંય ખાવા ન જાઉં, હું તારા વગર મને ભાવે નહીં. આ ગોટા કેમ ગરી ગયા રાક્ષસ જેટલા? હજી ખાવ, હજી ચડે ગોટો. મારે શું? હા, ડાકણ તો કઈ
મેં કીધું આનું નામ ખાલી ચૂડેલ છે જ. આજ ખબર પડી કે આ વર્ગીય રે. ગોટાનો ગોટો ચડ્યો આ ચૂડેલના લીધે, બાકી ચડે જ નહીં મને. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારા વિડિયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તો મળશું બીજા વિડિયોમાં. ત્યાં સુધી બાય બાય. જય શ્રી કૃષ્ણ. હવે શું મૂંગો બેઠો છે? આ ગોટાનો ગોટો ભારે ચડ્યો લાગે. મોઢામાંથી જય શ્રી કૃષ્ણ નથી બોલાતું. જય શ્રી કૃષ્ણ.